હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. જ્ઞાનલાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણી સાથે ઇન્ટરવ્યૂ માટે જોડાયેલા છે દર્શના રાઠોડ મેમ, જેમણે TET-1, TET-2 અને TAT-S TAT સેકન્ડરીની એક્ઝામ ક્લિયર કરેલી છે. હવે એમની સાથે આપણે વિગતવાર માહિતી લઈએ કે એમણે પ્રિપરેશન કેવી રીતે સ્ટાર્ટ કરી અને ક્યારથી એ જ્ઞાનલાઈવ સાથે જોડાયા અને કેવી રીતે એમણે એમની સફળતાના શિખરો સર કર્યા. બરાબર? હેલો દર્શના મેમ, ગુડ મોર્નિંગ. તમે જે રીતે પ્રિપરેશન સ્ટાર્ટ કરી છે એની સ્ટેપ બાય સ્ટેપ આપણા સ્ટુડન્ટ્સ જે છે એમને તમારી જર્ની વિશે જણાવો. યસ, પહેલા તો થેન્ક યુ કે મને અહીંયા આવવા માટે બોલાવી અને પ્લસ મારા પેરેન્ટ્સને પણ અલાવ કર્યા છે. અને બીજું થેન્ક્સ એ માટે કે મને જ્ઞાનલાઈવ મળ્યું છે. એટલે વાત કરીએ ને કે મને જો કે શબ્દો સાથે પહેલેથી સોબત છે, એટલે મારા શબ્દોમાં કહું તો કે હોય જો જ્યોત દીવાની તો જાત જલાવી મંજૂર છે, હોય જ્યોત દીવાની તો જાત જલાવી મંજૂર છે, આ તો આગિયા છીએ વાત ભલે ને હોય અંધારાની. મારા શબ્દોમાં તમને કહ્યું. પહેલા તો એ કે મારા પેરેન્ટ્સ આવ્યા છે એમની જ હું વાત કરું કે કોઈ પણ દુનિયાના ક્લાસીસ કે કંઈ પણ લઈ લો તમે, એ બધું બેસ્ટ જ છે, પણ જ્યાં સુધી તમને તમારા પેરેન્ટ્સની પરમિશન નથી મળતી. તો પહેલી વાત એ કરું કે સમાજ સંબંધીઓ અને બધાની વાતોની આંખ આડા કામ કરીને મને એક ચાન્સ આપ્યો છે, એના માટે થેન્ક યુ. અને બીજી વસ્તુ કે બધા પેરેન્ટ્સ એમના સંતાનોને ચાન્સ આપતા જ હોય છે, પણ ચાન્સ આપ્યા બાદ તમારી જે સ્ટ્રગલ છે, તમારી જે પ્રિપેરેશન છે, જો એ બેસ્ટ નહીં હોય તો તમે ક્યાંય આગળ નથી જવાના. અને એના માટે જો મને સપોર્ટ મળ્યો હોય તો એ જ્ઞાનલાઈવ છે, જેના સપોર્ટથી હું મારા મમ્મી પપ્પાની પરમિશન મેળવી અને એક સાથે 5 એક્ઝામ મેં ક્લિયર કરી છે. TET-1, TET-2, TAT-S અને CTET-ના બંને પેપર મેં ક્લિયર કર્યા છે છેલ્લા 3 મહિનાની અંદર. ઓકે, TET-1 માં કેટલા માર્ક્સ થાય છે તમારા? TET-1 માં મારે 87 છે. TET-2 માં? TET-2 માં મારે 95 છે. અને TAT સેકન્ડરી જે છે અને CTET ના જે તમે પેપર છે, CTET ની અંદર જેમ આપણે કહ્યું કે 3,80,000 સમથિંગ ફોર્મ ભરાયા હતા અને એમાંથી તમે ક્લિયર કરી છે એ એક્ઝામ. તો તમારી આ જર્ની મીન્સ કે કેવી રીતે સ્ટાર્ટ કર્યું હતું પ્રિપરેશન કરવાનું અને કેટલા ટાઈમની પ્રિપરેશનમાં તમે આ એક્ઝામ ક્લિયર કરી છે? હા, જો પહેલા તો વાત કરું કે મેં યુટ્યુબમાં કોઈ ફ્રેન્ડના કોન્ટેક્ટથી મેં યુટ્યુબમાં જ્ઞાનલાઈવના વિડીયો જોયેલા. ત્યારબાદ મને એવું લાગ્યું કે ના, વિડીયો આપેલું જે છે તે પરચેસ કરવા જેવા છે અને કોર્સ, અને મેં ઓનલાઈન જ ક્લાસ આમના પરચેસ કરીને ઓનલાઈન ક્લાસ મેં લીધેલા હતા. તો મેં 10 ફેબ્રુઆરીથી મારા ક્લાસ સ્ટાર્ટ થયા, પણ મારી બેનના મેરેજના લીધે મેં માર્ચ એન્ડિંગમાં સ્ટાર્ટ કરી. આગળના 2 મંથ સુધી હું કોઈ પણ ક્લાસ અટેન્ડ નથી કરી શકી. એટલે જ્ઞાનલાઈવ સાથે હું પહેલેથી જોડાયેલી છું. મેં કેમ કે ક્લાસ લીધેલા છે, 1-2 ના કમ્બાઈન લીધેલા, વર્કશોપ લીધેલું, ત્યારબાદ મેં રિવિઝન બેચ છે એ પણ લીધેલી અને બહુ બધું મને એનો બેનિફિટ્સ થયેલા છે. અને ત્યારબાદ એ વસ્તુ કે મેં મોસ્ટલી બહુ ઓછા લાઈવ ક્લાસ અટેન્ડ કરેલા. એનું રીઝન એ છે કે મારી પાસે ટાઈમ બહુ ઓછો હતો અને પ્રિપેરેશન માટે ઘણો ટાઈમ મારે જોઈતો હતો. એટલે મેં જ્ઞાનલાઈવના હું જે કંઈ હોય રેકોર્ડેડ વિડીયો ફૂલ સ્પીડમાં હું જોઈ લે. અને ખાસ તો એ કે મને જ્ઞાનલાઈવ સાથે કોઈ જાતની કમ્પ્લેન ન હતી કે જેના લીધે હું લાઈવ ક્લાસ અટેન્ડ કરીને એમની સાથે ચેટ કરીને કોઈ મારી કમ્પ્લેન કરું. આપણે પેલું કહીએ ને કે રામ મોરીના શબ્દોમાં કહું તો એમ કહે છે કે તમને જ્યાં ટકવું હોય ને ત્યાં તમારે ફરિયાદ ઓછી હોવી જોઈએ. એના લીધે મારે ટકવું હતું જ્ઞાનલાઈવ સાથે, એટલે મારી ફરિયાદ કોઈ હતી. અને મેં TET-1, TET-2, TAT-S કરેલી અને CTET-માં આપણે જોઈએ તો 29 લાખ જેવા કેન્ડિડેટ ઓલ ઇન્ડિયામાં હતા, એમાંથી 3 લાખ જેવા સમથિંગ પાસ થયા છે. એમાં ગુજરાતમાં એમાં મારું પણ નામ છે અને એમાં હું બંને પેપરમાં પાસ થઈ છું. જ્ઞાનલાઈવ ભલે CTET નથી, પણ મને એના ઘણા બધા, જેમ કે EVS છે, EVS તો ચેન્જ નથી થઈ જવાનું, વર્ઝન ચેન્જ થવાનું. ત્યારબાદ જે કે છે ચાઇલ્ડ સાયકોલોજી CDP છે, એમાં પણ મને 30 માંથી આઉટ ઓફ 23 મળેલા છે જ્ઞાનલાઈવને લીધે જ. ત્યારબાદ જે કંઈ સાયકોલોજી મારે સેકન્ડ પેપરમાં SS હતું, તો કંઈ હિસ્ટ્રી ચેન્જ નથી થવાની ને. જે સ્ટેટિક પોર્શન છે એ ચેન્જ નથી થતો, જેમ કે હિસ્ટ્રી છે, જીઓગ્રાફી છે, સાયકોલોજી છે,
એની અંદર જે અપડેટ આવે છે, જેમ કે ટાટ સેકન્ડરીની એક્ઝામ હતી મેમને, ત્યારે એક તો બિપરજોય વાવાઝોડું હતું, એની સાથે સાથે મેમનું એક્સિડન્ટ થયું હતું અને એક્સિડન્ટની ઇન્જરી સાથે મેમે એક્ઝામ આપી હતી. એ જલ્દી તમે સ્ટુડન્ટ્સને જણાવો કે એક્સિડન્ટ થયું હોય, લોહી વહી જતું હોય તો પણ તમે એક્ઝામ આપી શકો છો અને એ એક્ઝામમાં પાસ પણ થઈ શકો છો. યસ, હા, એ વાત તો ખાસ મેડમે યાદ કરાવી કે મારું જ્યારે મેન્સ એક્ઝામ હતી ત્યારે 2 કલાક અગાઉ જ મારું એક્સિડન્ટ થયેલું અને રાઈટ સાઈડ આખું મારું પેલું કહીએ ને કે ડેમેજ થયેલું અને હું લખવાની પણ પોઝિશનમાં ન હતી કે હું લખી શકું, છતાં પણ અને મારું 5મા ફ્લોરે છે મારો ત્યાં લિફ્ટ નહીં અને મને સુપરવાઇઝરે, મારી ફ્રેન્ડ્સે એ બધાએ થઈને મને ત્યાં ચડાવી અને મને મારું એક્સિડન્ટ દેખાતું ન હતું, મને GyanLive સાથે કરેલી જે મારી સ્ટ્રગલ છે એ મને દેખાતી. આપણે કહીએ ને કે આપણે કોઈ બાનેબાજી મળવી જોઈએ છટકવા માટે, પણ મને એમ થતું હતું કે મેં GyanLive સાથે એટલી બધી સ્ટ્રગલ કરી છે, મને એટલું બધું પીરસવામાં આવ્યું છે, તો હવે મારે ખાવાનું. અને GyanLive આપણે કહીએ ને કે જેના ગાડામાં બેસી એના ગીત ગાવા, પણ એ જાતનું નથી. પણ વાત કરું ને કે GyanLive એક એવું પ્લેટફોર્મ મને પૂરું પાડ્યું છે, મારો ખુદ સેલ્ફ એક્સપિરિયન્સ તો કે આપણે એમ કહીએ કે કોઈ પીરસી જાણે તમને ખવડાવી ના જાણે, પણ GyanLive તો એ પણ તમને મેપ બતાવે છે કે આ કોળિયો આટલી માત્રામાં જ લ્યો અને આ કોળિયો ગળવાનો છે કે ચાવવાનો છે. જે એ વસ્તુ મને GyanLive તરફથી મળી છે, જેના લીધે મારું એક્સિડન્ટ થયું હતું, છતાં પણ મારા ફ્રેન્ડ સર્કલમાં મેં હાઈએસ્ટ માર્ક 135 લીધેલા છે અને મારું સબ્જેક્ટ ઇંગ્લિશ છે અને બહુ સારું મારું રિઝલ્ટ આવ્યું એક્સિડન્ટ છતાં. મેમ આપણા મમ્મી પણ અહીંયા આવેલા છે, તો આપની જર્ની વિશે થોડું એમને પણ પૂછીએ કે તમને કેવી રીતે મદદ કરી. નમસ્તે મેમ, કેવી રીતે દર્શના મેમે પ્રિપરેશન સ્ટાર્ટ કરી અને તમે કેવી રીતે એમને હેલ્પ કરી? હેલ્પ એમ કે એને મહેનત હતી અને મમ્મી કે 2 જણના લગ્ન કરવાના હતા, એ પોતે મોટી છે તો કે મમ્મી 1 વર્ષ કે ખમી જાવ કે હું પાસ કરી લઉં, નોકરી લઈ લઉં કે, એટલે 1 વર્ષ અમે ખમી ગયા અને એને વાંચવાનો ચાન્સ આપ્યો હોય કે મારા ક્લાસ લેવા છે કે તમારા, એટલે એને ક્લાસ લીધા અને એ બધી અમે મદદ કરી. અને મારા એક્સિડન્ટ અને ખબર જ નહોતી, આ તો આવી ત્યારે ખબર પડી 5-6 દિવસ પછી કેવી રીતે થયું. અને પેપર હતું ત્યારે જ હતું, ત્યારે રિસર્ચ કરીને તો અમને ફોનમાં વાત કરીશ મમ્મી કે હું પછી વાત કરીશ, અત્યારે મારે વાંચવું છે, તો એ કહેતી નથી કે મમ્મી મારું એક્સિડન્ટ થયું એમ. આ તો ઘરે આવીને ત્યારે ખબર પડી કેવી રીતે થયું એમ. મારી દીકરીનું અમને ગૌરવ છે એમ. મારા દીકરા દીકરી બધા એટલું ભણેલા છે, અમે ભણાવ્યા છે, મજૂરી કરીને અમે ભણાવ્યા છે. અને સાથે સાથે આપના ફાધર પણ અહીંયા છે, તો એમની સાથે પણ નમસ્તે સર, એમ તમે જણાવો દર્શના મેમની જર્ની કેવી રીતે રહી અને જેમ મેમે વાત કરી મેરેજની, તો તમે પણ સમાજને જવાબ આપ્યો હશે, તો એ કેવી રીતે તમે એમને મોટિવેટ કર્યા છે ભણવા માટે? આજના સમયમાં બેન દીકરીઓને શિક્ષણ મોટી વાત છે અને એની રીતે તૈયાર છે, આપણે જેટલી બને એટલો સાથ સહકાર આપ્યો. પછી આ જમાનામાં શિક્ષણ અને દીકરીઓને થોડુંક સારું આપી તો એની રીતે જિંદગી જીવે, એટલે મારો સપોર્ટ હોય બધી રીતે. પછી આવવા જવા માટે કોઈ એવા પ્રશ્નો હોય અમે ઉકેલી લેતા હોય અને એને તો કહી કે ભાઈ તમે તમારી રીતે પગભર થઈ જાઓ, એ જ અમારી મોટી આશા છે. સાચી વાત છે. મેમ તમે કંઈ કહેવા માંગતા હોય તમારી જર્નીને લક્ષી, તમારો કોઈ એવો કોર્સ હોય, તમે એક મોટિવેશનલ સ્પીકર પણ છો અને ગઝલ પણ લખે છે મેમ, એટલે હા, સ્ટુડન્ટ્સ કેવી રીતે મોટિવેટ થાય એ એક વસ્તુ જણાવો. હા, તમે આજે વાત કરી એના લઈને હું GyanLive સાથેની મારી જર્નીની વાત કરું ને કે મને કોર્ટને જે વિચારને બધું લખવાની ટેવ છે, એટલે ચેતન સર, મહેશ સર એક સરના લેક્ચર હું અટેન્ડ કરતી હોય, એમને કોઈ પણ એવો કોટ બોલેલો હોય, કોઈ પણ એવો સુવિચાર, કોઈ પણ સ્ટોરી મારી એક બુક્સમાં હાલની તકે તમે મારું GyanLive મટીરિયલ ચેક કરો, એક બુક્સમાં પાને કંઈક ને કંઈક લખેલું તમને જોવા મળશે. એમાં પણ ચેતન સરનું પેલું છે ને કે તલમાં જો તેલ હશે ને તો નીકળશે જ. એ પછી મહેશ સરની વાત છે કે અમે તમને પીરસી જાણી ખાવાનું તમારે છે, પણ હું એટલું કહું છું કે કેમ ખાવું ને એ પણ તમને કોળિયો કેવડો મોઢામાં લેવો ને એ પણ તમને શીખવે છે. દરેક સરનું બહુ સારું રહ્યું છે. મહેશ સરનું ઇંગ્લિશના લીધે મારું ઇંગ્લિશ બહુ બધું ઇમ્પ્રૂવ થયું છે. ચેતન સરની મોટિવેશનલ જે કંઈ વાતો છે, ત્યારબાદ મેથ્સ છે, ઝાલોડિયા સરનું સાયકોલોજી છે, એક સબ્જેક્ટ ઉપર એટલું પર્ટિક્યુલર ધ્યાન આપે, અને ગુજરાતી તો મારી માતૃભાષા, એના વિશે તો જીગર સરનું હું શું કહું.
કે જીગર સરનું એટલું બધું સરસ મને ગુજરાતી લાગે છે કે ના વાત પૂછો. અને મને બસ એક મારું સપનું છે કે આગળ પણ હું મહેશ સર જેવી ઇંગ્લિશ મારો સબ્જેક્ટ છે, જોકે બધા સબ્જેક્ટ જ્ઞાનલાઈવમાં એટલા સરસ ભણાવેલા છે, પણ ઇંગ્લિશ મારો મેઇન સબ્જેક્ટ છે. તો મહેશ સરને લઈને હું એટલું કહું કે મારે મહેશ સર જેવું જ ટીચર બનવું છે અને બસ આગળ વધવું છે. જ્ઞાનલાઈવના સપોર્ટથી હજુ મારે જ્ઞાનલાઈવની સાથે જ રહેવું છે. થેન્ક યુ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે તમારો સમય આપ્યો અને હોપ સો કે દર્શના મેમના ઇન્ટરવ્યુથી તમને મોટિવેશન મળશે અને એક્ઝામ પાસ કરવાની એક ધગશ અને શક્તિ મળશે. આભાર.